તો જો અમે આ મકાનમાં એકલા નથી રહેતા, અમારા ભેગા ઘણા બધા જીવ રહે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, તો બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે લગભગ 6:15 જેવો ટાઈમ થયો છે. તો બસ હમણાં ઉઠીને ફ્રેશ થઈ છું, હવે નાહવા જવું છે. પહેલાં તો મેં મશીનમાં કપડાં નાખ્યા છે, તો કપડાં ધોવાઈને એટલી વારમાં હું નાહી આવું અને પછી બધેથી કચરા કાઢીશ અને પછી દીવાબત્તીનું કરીશ. અને અત્યારે બધા સૂતા છે, હું એક જ ઉઠી છું. જુઓ, બા ને ધારા અહીંયા સૂતા છે અને ટાઈમ 6:15 થયો છે. અને સાહેબ અંદર છે. તો હાલો, હવે હું છે ને નાહી આવું અને પછી દીવાબત્તી પૂજાનું કરું. તો કપડાં નાખ્યા છે મશીનમાં, મશીન ચાલુ જ છે. હા, જો તો કપડાં ધોવાય એટલી વારમાં હું નાહી આવું અને નાહીને એકદમ ફ્રેશ થઈ જાઉં ને પછી બધેથી કચરા કાઢીને દીવાબત્તી કરું અને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હું નાહીને થઈ ગઈ છું તૈયાર, ફળિયા વારી લીધા છે, આ રૂમમાં કચરા કાઢી લીધા છે. તો હવે દીવાબત્તીની તૈયારી કરવી. તો હાલો, હવે કાનાને સ્નાન કરાવીએ, તૈયાર કરીએ, દીવાબત્તી પૂજા કરીએ ને પછી આગળ દિવસની શરૂઆત કરીએ, બ્લોગની શરૂઆત કરીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો મળીએ. જુઓ, અહીંયા કાનાજી બેઠા છે. તો હાલો સ્નાન કરાવી દઉં. અને આ એક નવી વસ્તુ તમને દેખાતી છે. આ છે 5 પાનવાળા બીલીપત્ર, જેને મઢાવીને રાખ્યા. તો આમાં 5 પાન છે, જો ક્યારેક જ જોવા મળે. તો એ ન્યા રાખી દીધા અને ફળિયાઈ વારી લીધા છે. ફૂલનો તો ઢગલો હોય, ડોલ ભરાઈ જાય સવાર થાય ને તો ફૂલની. અને ટગરીમાં બહુ જ ફૂલ આવે અત્યારે. અને જો આ વેલના પાન તો વરસાદના હિસાબે ભરી ગયા કે હું કંઈ ખબર નહીં. અને નાગરવેલ થઈ ગઈ છે સરસ. વાથી જો ખરીદી હતી ને ઉપરથી, તો ન્યાય પાછી જોઈ ઉપર ચડે છે અને પાન એકદમ સરસ થઈ ગયા. તો હાલો, હવે હું જલ્દીથી દીવાબત્તી કરી લઉં, પછી મળીએ. હાલો, તો દીવાબત્તી પૂજા કરી લીધા છે મેં. માતાજીની પૂજા કરી લીધી અને મારા માધવની સેવા પૂજા કરી લીધી. તો હાલો, હવે છે ને ધારાને ઉઠાડું સ્કૂલે જવા, એને તૈયાર કરું, ચા પાણી નાસ્તાની તૈયારી કરું. તો હાલો મળીએ હવે થોડીક. 7:30 વાગ્યા છે. ધારા ઉઠી ગઈ છે. ધારા, ઝડપ રાખજે હો. જય શ્રી કૃષ્ણ. સામે તો જો. તો હાલો, હવે ફટાફટ પછી નવરાઈ દઉં. અને કપડાં મશીનમાં ધોવાઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ચા મૂકી દીધી છે. તો હાલો, તમે બધાય આવી જાઓ આદુવાળી ચા પીવા. મસ્ત મસાલાવાળી ચા બનીને તૈયાર થઈ જાય એટલે ચા પી લઈએ. હાલો, ધારા સ્કૂલે જવા રેડી. તો હવે ધારાને સ્કૂલે મૂકી આવું, પછી આવીને બાકીના કામ કરું. આજ સવારથી રૂટીન બધું તમારી એરિયા શેર કરી કે કેવી રીતના હું આખો દિવસ કામ કરું ને કેવી રીતના એડજસ્ટ કરું. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ધારા, જય શ્રી કૃષ્ણ. બાય બાય. હાલો, તો હવે આ રૂમમાં કચરા પોતા કરવાના છે. તો કચરા પોતા કરી લાવો અને મારા પ્રિય સ્વામીની કથા આવે તો એ કથાય સાંભળતી જાય ને કચરા પોતાય કરતી જાઉં. એ બે કામ થઈ જાય. અને બા વહી ગયા છે મંદિરે, કેમ કે આજે પૂનમ છે એટલે કથા હોય એટલે બા મંદિરે ગયા. તો હાલો પેલા ફટાફટ આ કામ કરી લો, પછી મળીએ.
ફ્રેન્ડ, તો ફાઇનલી ઘરના વાસી કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. તો સવારના વાસી કામનું રૂટીન મેં તમારી એને શેર કર્યું. સવારે 5:30 વાગે ઉઠી હતી ને સવા 6 વાગ્યાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે કેટલો ટાઈમ થયો એ તમને બતાવું. બધુંય કામ થઈ ગયું છે. તો જો ટાઈમ થયો છે 9:45નો, તો 3 રૂમમાં કચરા પોતા થઈ ગયા છે, કપડાં વાસણ બધુંય ડીપ ક્લિનિંગ બધુંય થઈ ગયું છે. તો હાલો જો તમને બારોબાર બતાવું. અત્યારે થોડુંક વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો અડધા કપડાં અહીંયા સુકાવ્યા છે સ્ટેન્ડમાં, જે મોટા અને જાડા કપડાં હતા એ બહાર સુકાવ્યા છે. તો અત્યારે તો વાતાવરણ થોડુંક છે કે વરસાદ આવે એવું, અને તડકોય ઝાંખો થઈ ગયો છે. તો હવે જોઈએ, ઘડીક વાર ન આવે ને તો કપડાં બધાય વાટી જાય, પછી આડા હવરા અંદર મૂકવી દઈશ. તો હાલો, આ હતું આ મારા સવારનું રૂટીન જે આજ મેં તમારી એને શેર કર્યું કે 5:30 વાગે ઉઠીને પછી કન્ટિન્યુ 9:30 પોણા 10 વાગે લગી આ ઘરના વાસી કામ આલે, તારાને સ્કૂલે જવા તૈયાર કરવાની, ચા પાણી નાસ્તો કપડાં વાસણ બધું. તો બસ હવે હું ફ્રી થઈ ગઈ. તો હવે થોડીક વાર બેસીશ ઇન્ડોરે. તો બા આવી જાય પછી ચા બનાવીને પીશું, કેમ કે સવારની 6:30 પોણા 7 વાગે ચા પીધી હતી, પછી ચા નથી પીધી, નાસ્તોય નથી કર્યો આજે તો. અને બા ગયા છે મંદિરે, અને આજે હોય રણછોડરાયના મંદિરે સત્યનારાયણની કથા, એટલે બાને કદાચ એટલે વાર લાગી, બા ક્યાર ના ગયા. તો આવી જાય ને પછી હવે ચા પાણી કરીને પીએ. તો ત્યાં લગી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, જો આને શું કહેવાય એ મને કમેન્ટમાં કહેજો. અમે તો આને નાગચીપું કહીએ. અને આ છે ને અહીંયા ઉપરથી પડ્યું, કેમ કે અહીંયા ઉપરનો જે બીજો માળ છે ને ત્યાં આવા તો બહુ જ રહી છે નાગચીપા. તો જો અમે આ મકાનમાં એકલા નથી રહેતા, અમારા ભેગા ઘણા બધા જીવ રહે. નાગચીપા છે, ઉંદર છે, ખિસકોલી, ચકલા બધુંય છે. અને જો બાય આવી ગયા મંદિરેથી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આ જો એક મહેમાન બીજા આજ આવ્યા. હવે આને ક્યાં મૂકવા જવું? નાગચીપુ લે આ રહ્યું જો, હા એ ઉપરથી પડ્યું. હાઈ ખબર ને મનુભાઈ મૂકી આવ્યા. હા એ જો દોડ્યું. હવે એની રીતે વહી જાય કે શું કરશું? ઉઠશે તો ખરે, એ ઉપર જ જાય. જો વહી ગયું, ઉપર આવશે. જો અહીંયા કોશિશ કરે છે ચડવાની. ઉપર રૂમ ખાલી છે ને એટલે કેટલા બધા છે. તો હવે એને જવા દઈએ, એની રીતે વહી જાય ઉપર. એની પાખું તો જો કેવી મોટી છે, ઉડે તો. કેની કરી છે એનું મારે ખબર. માળો નહીં, ઉપર રહી જ છે રૂમમાં. ઓહો. હા, માળા નહીં, ઓલા ખાચા હોય ને આ પીઢિયામાં, હા એમાં પડ્યા રહે. તો હાલો હવે ચા બનાવીને પીએ. કા કથા પૂરી થઈ ગઈ આજ? એ નથી વહી જાય વેલમાં થઈ. દર્શન કરી આવી. હા. છોડાએ કીધા કથા હતી વાગે છે માં દોય આ કથા છે પણ પૂજા થાય. હજી પૂજા? હું તો કહું કે એટલે તમારે લાગ્યું કે કથામાં બેસી જાય છે. વખત નહીં બધે પ્રસાદ ધરતી છે કે આપણે વાઘેસીનો બાકી રાખ્યો. હારું હાલો. સત્યનારાયણ ભગવાન આજે ત્યાંનું જ કહું. ક્યાં રણછોડરાય? હા હા તે હું એટલે ઈ જ કહેતી હતી કે પૂજા થતી હતી, બેનનું પ્રસાદી સુધારતા. હું કહું બેન આ પ્રસાદી તકે લાવો, કાંઈ વાંધો નથી. હારું ધરી આવ્યો ને પ્રસાદ. હાલો અમે નથી પૂછતા, બા પૂગી ગયા. હાલો 2-3 મંદિરે દર્શન કરી આવ્યા, એક મંદિરે જવાના હજી બાકી છે. તો એ મસ્ત મસાલાવાળી ચા બનાવીને પી લઈએ. તો આ હતું મારું સવારથી અત્યાર લગીનું રૂટીન જે મેં તમારી હારે આજે શેર કર્યું. તો કેવો લાગ્યો આજનો બ્લોગ તમને? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ.